નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહના એક એક્ઝામ્પલની વાત કરવાના છીએ. એ એક્ઝામ્પલ છે એક્ઝામ્પલ 1.2. એની અંદર આપણને એવું કહેલું છે કે એક પદાર્થમાંથી બીજા પદાર્થમાં દર સેકન્ડે 10⁹ ઇલેક્ટ્રોન જતા હોય તો બીજા પદાર્થ પર 1 કુલમ વિદ્યુતભાર થવા માટે કેટલો સમય લાગશે. આપણને શું કહેલું છે કે એક પદાર્થમાંથી બીજા પદાર્થમાં દર સેકન્ડે 10⁹ ઇલેક્ટ્રોન જતા હોય તો બીજા પદાર્થ પર 1 કુલમ વિદ્યુતભાર થવા માટે લાગતો સમય કેટલો હશે. કહેવાનો મતલબ શું છે, સમજી લો કે આ પ્રથમ પદાર્થ છે, આ બીજો પદાર્થ છે. શું કહેલું છે કે એક પદાર્થમાંથી બીજા પદાર્થમાં દર સેકન્ડે કેટલા ઇલેક્ટ્રોન જાય છે, 10⁹. એટલે કે એક સેકન્ડમાં 10⁹ ઇલેક્ટ્રોન એક પદાર્થ પરથી કયો જાય છે, બીજા પદાર્થ પર જાય છે. તો બીજા પદાર્થ પર 1 કુલમ જેટલો વિદ્યુતભાર જમા થવા માટે લાગતો સમય આપણે શોધવાનો છે. જો એક સેકન્ડમાં પ્રથમ પદાર્થ પરથી 10⁹ ઇલેક્ટ્રોન બીજા પદાર્થ પર જતા હોય તો બીજા પદાર્થ પર 1 કુલમ વિદ્યુતભાર થવા માટે લાગતો સમય કેટલો હશે એ આપણે શોધવાનું છે. તો કઈ રીતે શોધી શકાશે એ જરા જોજો. તો એક સેકન્ડમાં કેટલા ઇલેક્ટ્રોન જાય છે, 10⁹. તો આપણે એમ લખી શકીએ કે એક સેકન્ડમાં બીજા પદાર્થ પર જમા થતો વિદ્યુતભાર જો આપણે શોધવો હોય તો એ વિદ્યુતભારના ક્વોન્ટમીકરણના સૂત્ર ઉપરથી શોધી શકાય છે. એક સેકન્ડમાં બીજા પદાર્થ પર જમા થતો વિદ્યુતભાર Q બરાબર n. તો જમા થતો વિદ્યુતભાર Q બરાબર એક સેકન્ડમાં કેટલા ઇલેક્ટ્રોન જાય છે, ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી, 10⁹. ગુણ્યા E નું મૂલ્ય કેટલું, 1.6 ગુણ્યા 10⁻19. જો સાદુરૂપ આપીએ તો 1.6 ગુણ્યા 10⁻10 કુલમ થઈ જશે. બરોબર છે. તો એક સેકન્ડમાં બીજા પદાર્થ પર આટલો વિદ્યુતભાર જમા થાય છે, પરંતુ આપણે કેટલો કરવાનો છે, 1 કુલમ કરવાનો છે. તો એના માટે શું થશે, તેના માટે આપણે એમ કહી શકીએ કે 1.6 ગુણ્યા 10⁻10 કુલમ વિદ્યુતભાર જમા થવા માટે લાગતો સમય કેટલો છે, 1 સેકન્ડ. તો એના માટે આપણે કંઈક આવું લખીશું કે 1.6 ગુણ્યા 10⁻10 કુલમ વિદ્યુતભાર જમા થવા માટે લાગતો સમય કેટલો થશે, 1 સેકન્ડ થશે. આ જે છે શું છે, વિદ્યુતભાર છે, અને આ જે છે એ લાગતો શું છે, સમય છે. તો આપણે જે શોધ્યું છે એના ઉપરથી લખવાનું છે કે 1.6 ગુણ્યા 10⁻10 કુલમ જેટલો વિદ્યુતભાર જમા થવા માટે લાગતો સમય કેટલો થયો, 1 સેકન્ડ થયો. માટે આપણે કેટલો વિદ્યુતભાર જમા કરવાનો છે, 1 કુલમ. તો 1 કુલમ જેટલો વિદ્યુતભાર જમા થવા માટે લાગતો સમય કેટલો, તો લાગતો સમય t બરાબર 1 ગુણ્યા 1 ક્રોસ ગુણાકાર કરીએ તો 1 ગુણ્યા 1 ભાગ્યા 1.6 ગુણ્યા 10⁻10 થઈ જશે. જો સાદુરૂપ આપીએ તો t બરાબર 1 ભાગ્યા 1.6, તમે સાદુરૂપ આપશો તો તમને જાણવા મળશે કે 0.625 ગુણ્યા 10⁻10 અંશમાં જશે તો શું થઈ જશે, 10⁻10 થઈ જશે. ક્લિયર? ઓકે, થોડુંક હજી સાદુરૂપ આપીએ તો t બરાબર 1 દશાંશ સ્થળ આ બાજુ ખસેડીએ તો 6.25 ગુણ્યા 10 ની કેટલી ઘાત થઈ જશે, 9 સેકન્ડ થઈ જશે. તો આટલો સમય લાગશે બીજા પદાર્થ પર 1 કુલમ જેટલો વિદ્યુતભાર જમા થવા માટે લાગતો સમય કેટલો થશે, 6.25 ગુણ્યા 10⁹ સેકન્ડ થશે. બરોબર છે. ઓકે, હવે અહીંયા આગળ આપણને જો આ જવાબ વર્ષમાં પૂછેલો હોય તો આપણે આ જે સેકન્ડ છે એને શેમાં કન્વર્ટ કરવા પડશે, વર્ષમાં કન્વર્ટ કરવા પડશે. હવે વર્ષમાં કન્વર્ટ કરવા માટે શું કર્યું છે જરા જોજો. સમય જો વર્ષમાં લખવો હોય તો t બરાબર 6.25 ગુણ્યા 10⁹ જે સેકન્ડ હતા એના ભાગ્યા શું કરવાના, 1 વર્ષના સેકન્ડ કેટલા હોય, તો 1 વર્ષમાં કેટલા દિવસો હોય, 365. દરેક દિવસના કલાક કેટલા, 24. દરેક કલાકના સેકન્ડ કેટલા, 3600. આટલા વડે જો એને ડિવાઇડેડ કરી દેવામાં આવશે, સેકન્ડને કેટલા વડે, 365 ગુણ્યા 24 ગુણ્યા 3600 વડે જો ભાગવામાં આવે છે તો આપણને જવાબ મળશે લગભગ
સાદુરૂપ તમે આપશો તો 198 ઈયર જેટલો જવાબ તમને મળશે, જે આપણો સાચો જવાબ છે, બરોબર છે। તો આ રીતે તમે આનો જવાબ લાવી શકો છો। ઓલ ઓવર તમારે કરવાનું શું છે એ જરા જોજો। તો આપણને જે ક્વેશ્ચનમાં કહેલું છે કે દર સેકન્ડે કેટલા ઇલેક્ટ્રોન જાય છે 10⁹ જે મેં અહીંયા બતાવેલા છે। એક સેકન્ડમાં કેટલા ઇલેક્ટ્રોન એક પદાર્થ પરથી બીજા પદાર્થ પર જાય છે તો 10⁹। તો એક સેકન્ડમાં બીજા પદાર્થ પર જમા થતો વિદ્યુતભાર Q બરાબર કયા સૂત્ર વડે મેળવી શકાશે? Ne, જે વિદ્યુતભારના ક્વોન્ટમીકરણની અંદર આપણે જોઈ ચૂક્યા છીએ। તો Q બરાબર કેટલા ઇલેક્ટ્રોન જાય છે તો 10⁹ ગુણ્યા એનું મૂલ્ય કેટલું 1.6 ગુણ્યા 10⁻19। તો એક સેકન્ડમાં જમા થતો વિદ્યુતભાર કેટલો થશે 1.6 ગુણ્યા 10⁻10 કુલમ જેટલો થશે। પરંતુ આપણે કેટલો કરવાનું છે? આપણે બીજા પદાર્થ પર 1 કુલમ જેટલો વિદ્યુતભાર જમા થવા માટે લાગતો સમય શોધવાનો છે। તો મેં અહીંયા શું લખેલું છે જરા જોજો કે 1.6 ગુણ્યા 10⁻10 કુલમ જેટલો વિદ્યુતભાર જમા થવા માટે લાગતો સમય કેટલો થશે 1 સેકન્ડ, જે અહીંયા લખેલું છે। ફરીથી 1.6 ગુણ્યા 10⁻10 કુલમ જેટલો વિદ્યુતભાર જમા થવા માટે લાગતો સમય કેટલો 1 સેકન્ડ, માટે 1 કુલમ જેટલો વિદ્યુતભાર જમા થવા માટે લાગતો સમય કેટલો? તો લાગતો સમય t બરાબર ક્રોસ ગુણાકાર કરશો અને સાદુરૂપ આપશો તો તમને જવાબ મળશે 6.25 ગુણ્યા 10⁹ સેકન્ડ। પરંતુ જો જવાબ વર્ષમાં માંગેલો હોય, બરોબર છે, તો એના માટે તમારે એને કન્વર્ટ કરવાના છે। આપણને ખ્યાલ છે એક વર્ષના સેકન્ડ કેટલા થાય 365 ગુણ્યા 24 ગુણ્યા 36 એટલા વડે ભાગી કાઢવાના છે, બરોબર છે। તો તમને જવાબ મળી જશે, એપ્રોક્સિમેટ એનો જવાબ આવે છે 198 વર્ષ, બરોબર છે। ઓકે, હવે આપણે જોઈશું એક્ઝામ્પલ 1.3। એની અંદર આપણને રકમમાં એવું કહેલું છે કે એક પ્યાલા પાણીમાં કેટલા ધન અને ઋણ વિદ્યુતભારો હશે। ક્વેશ્ચન શું છે? એક પ્યાલા પાણીમાં કેટલા ધન અને ઋણ વિદ્યુતભારો હશે એ આપણે શોધવાના છે। અહીં ધારી લો કે પ્યાલા પાણીનું દર 250 ગ્રામ અને પાણીનો અણુભાર કેટલો વિચારવાનો છે 18, બરોબર છે। આ બે વસ્તુ આપણને આપેલી છે કે પાણીનો જે ગ્લાસ છે એની અંદર દર કેટલો આપેલું છે 250 ગ્રામ અને અણુભાર કેટલો આપેલો છે પાણીનો 18। ઓકે, હવે આ જે ક્વેશ્ચન છે એ ઓલ ઓવર પ્રમાણમાં સરળ છે। આની અંદર કેમિસ્ટ્રીમાં આપણે જે મોલના સૂત્રો ભણ્યા છે, બરોબર છે, એ થોડોક ઇમ્પોર્ટન્ટ રહેશે। તો એના ઉપરથી અહીં પાણી છે તો પાણીના મોલની સંખ્યા શોધવી હોય તો મોલની સંખ્યા μ બરાબર કયા સૂત્રનો ઉપયોગ કરીશું આપણે? μ બરાબર m/m0, એટલે કે મોલની સંખ્યા μ બરાબર દર ભાગ્યા શું થશે અણુભાર। આ જે બતાવે છે એ પાણીનું શું બતાવશે દર, અને આ જે m0 દેખાય છે એ પાણીનો શું છે અણુભાર છે। આ મોલની વ્યાખ્યા પરથી મેળવેલું સૂત્ર છે। તો પાણીના મોલની સંખ્યા μ બરાબર m/m0, એના ઉપરથી જો કિંમત એપ્લાય કરીએ તો મોલની સંખ્યા μ બરાબર દર કેટલું છે પાણીનું 250 ગ્રામ, જે મેં એપ્લાય કર્યું છે। પાણીનો અણુભાર કેટલો છે 18, બરોબર છે। તો એ 18 એપ્લાય કર્યો તો મોલની સંખ્યા કેટલી થઈ 13.889 મોલ, બરોબર છે। હવે આપણે જે પાણીના અણુની વાત કરીએ છીએ એ પાણીના અણુઓની સંખ્યા હવે શોધવાની છે કે આપણો જે એક ગ્લાસ પાણી છે કે જેની અંદર આપણે 250 ગ્રામ પાણી ભરેલું છે એની અંદર પાણીના અણુઓની સંખ્યા કેટલી હશે એ આપણે શોધવાની છે। તો અહીંયા મેં એ લખેલું છે કે પાણીના અણુઓની સંખ્યા, જે આ એક ગ્લાસ પાણી છે એની અંદર પાણીના કેટલા અણુઓ રહેલા છે એ અણુઓની સંખ્યા શોધવાની છે। તો પાણીના અણુઓની સંખ્યા n બરાબર μ * na સૂત્ર લખેલું છે। કોના ઉપરથી આવ્યું? μ બરાબર n/na, કેમિસ્ટ્રીમાં આપણે ભણીએ જ છીએ। તો મોલની સંખ્યા μ બરાબર શું આવશે n/na। n જે છે એ અણુની સંખ્યા બતાવે છે, na જે છે એ એવોગેડ્રો અંક છે। તો અણુની સંખ્યા n બરાબર સૂત્ર શું બનશે μ * na। તો પાણીના અણુઓની સંખ્યા n બરાબર μ નું મૂલ્ય આપણે શોધેલું છે, કેટલું છે 13.889 ગુણ્યા એવોગેડ્રોનું મૂલ્ય કેટલું છે 6.022 ગુણ્યા 10⁻23। સાદુરૂપ આપતો એક ગ્લાસ પાણીની અંદર પાણીના અણુઓની સંખ્યા કેટલી મળે છે 83.611 ગુણ્યા 10⁻23। આટલા પાણીના અણુઓ એક ગ્લાસ પાણીની અંદર રહેલા છે, બરોબર છે। હવે
આપણે જો એક જ અણુની વાત કરીએ, પાણીનો અણુ જેને આપણે H2O કહીએ છીએ, તો એનો જે પરમાણ્વીય ક્રમાંક છે કેટલો થશે એ જરા જોજો. તો હાઇડ્રોજન માટે આપણે જાણીએ છીએ કે પરમાણ્વીય ક્રમાંક કેટલો છે? 1. કેટલા અણુઓ છે એના? 2. એટલે 2 ગુણ્યા 1 એટલે કેટલા થશે? 2. અને ઓક્સિજનનો કેટલો? 8. બંનેનો સરવાળો કરીએ તો આપણને પરમાણ્વીય ક્રમાંક કેટલો મળશે? 10. જો પરમાણ્વીય ક્રમાંક 10 હોય તો એનો મતલબ શું છે? પરમાણ્વીય ક્રમાંકની વ્યાખ્યા મુજબ જો આપણે વિચારીએ તો એની વ્યાખ્યા શું હતી કે તત્વની અંદર રહેલા પ્રોટોન અથવા ઇલેક્ટ્રોનની સંખ્યા. તો આ જે પાણીનો અણુ છે એનો પરમાણ્વીય ક્રમાંક આપણને કેટલો મળ્યો? 10 મળે છે. એનો મતલબ શું થયો કે એની અંદર 10 ઇલેક્ટ્રોન હશે અને 10 શું હશે? પ્રોટોન હશે. પરમાણ્વીય ક્રમાંકની વ્યાખ્યા મુજબ એ જ થશે ને કે એની અંદર ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી? 10. પ્રોટોનની સંખ્યા પણ કેટલી થશે? 10 થશે. કેટલા અણુની અંદર? એક જ અણુની અંદર. ઓકે, તો H2O ના એક અણુમાં ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી? 10. તો અહીંયા પાણીના કેટલા અણુઓ છે? 83.611 ગુણ્યા 1023 ઘાત એક ગ્લાસની અંદર. ઓકે, તો H2O ના 83.611 ગુણ્યા 1023 ઘાત અણુમાં ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી? ફરીથી એકવાર, H2O ના એક અણુમાં ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી? 10. માટે પાણીના કેટલા અણુ? 83.611 ગુણ્યા 1023 ઘાત અણુમાં ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી? તો ઇલેક્ટ્રોનની સંખ્યા n બરાબર કેટલી થશે? ક્રોસ ગુણાકાર 83.611 ગુણ્યા 1023 ઘાત ગુણ્યા 10. તો ઇલેક્ટ્રોનની સંખ્યા આપણને મળશે 83.611 ગુણ્યા 1024 ઘાત. કેટલા ગ્લાસ? એક ગ્લાસ પાણીની અંદર ટોટલ ઇલેક્ટ્રોનની સંખ્યા આપણને બતાવેલી છે. ઓકે, હવે આ જે ઇલેક્ટ્રોન છે એના લીધે આપણને કયો વીજભાર મળવાનો છે? ઋણ વીજભાર. પરંતુ એ ઋણ વીજભાર કેટલો થશે એના માટે આપણે વિદ્યુતભારના ક્વોન્ટમીકરણની અંદર જે સૂત્ર મેળવ્યું હતું એના ઉપરથી જ આપણે વિદ્યુતભાર શોધવાનો છે. તો Q બરાબર શું આવશે? Ne. તો Q બરાબર અહીંયા ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી મેળવી એક ગ્લાસ પાણીની અંદર? તો 83.611 ગુણ્યા 1024 ઘાત ગુણ્યા E નું મૂલ્ય કેટલું? 1.6 ગુણ્યા 10 - 19 ઘાત. તો કેટલો ઋણ વીજભાર થશે? તો Q બરાબર 1.34 ગુણ્યા 10 ઘાત કુલમ. તો એક ગ્લાસ પાણીની અંદર કેટલો ઋણ વીજભાર થયો? Q બરાબર 1.34 ગુણ્યા 10 ઘાત કુલમ જેટલો. એટલો ને એટલો શું હશે? ધન વીજભાર પણ હશે. કેમ? કારણ કે ઇલેક્ટ્રોનની જેટલી સંખ્યા છે એટલી ને એટલી કોની સંખ્યા છે? પ્રોટોનની પણ સંખ્યા છે. અને પ્રોટોનના લીધે કયો વીજભાર મળશે? ધન વીજભાર. તો ધન વીજભાર પણ કેટલો થશે? Q બરાબર 1.34 ગુણ્યા 10 ઘાત કુલમ. કારણ કે ઇલેક્ટ્રોન અને પ્રોટોનની સંખ્યા કેવી છે? સમાન છે. તો ઓલ ઓવર આ દાખલાની અંદર તમારે કેમિસ્ટ્રી પણ થોડું ભણવાનું છે. તો એની અંદર કયા બે ટોપિક યાદ રાખવાના છે? મોલના બે સૂત્રો. સૌપ્રથમ મોલનું સૂત્ર શું આવશે? μ બરાબર m/m0. તમને દર અને અણુભાર આપેલો છે એના ઉપરથી મોલની સંખ્યા મળી જશે. મોલની સંખ્યા શોધ્યા પછી એક ગ્લાસ પાણીની અંદર અણુઓની સંખ્યા કેટલી હશે એ શોધવાની છે. અને એના માટે μ બરાબર n/na સૂત્ર વાપરવાનું છે. જો μ બરાબર n/na સૂત્ર વાપરીએ તો n બરાબર શું થઈ જશે? μ * na. μ તમે શોધેલા છે, એવોગેડ્રો તમે જાણો છો. તો તમને એક ગ્લાસ પાણીની અંદર અણુઓની સંખ્યા મળી જશે કે એક ગ્લાસ પાણીની અંદર પાણીના કેટલા અણુઓ રહેલા હશે? તો આટલા અણુઓ રહેલા હશે એક ગ્લાસ પાણીની અંદર. બરોબર છે? એના પછી એક જ અણુની વાત કરીએ તો એક અણુમાં કેટલા ઇલેક્ટ્રોન હોય? 10. કેટલા પ્રોટોન હોય? 10. તો અહીંયા મેં લખેલું છે કે પાણીના એક અણુમાં એટલે કે H2O ના એક અણુમાં કેટલા ઇલેક્ટ્રોન હોય? 10 ઇલેક્ટ્રોન હોય. તો અહીંયા એક ગ્લાસ પાણીમાં કેટલા અણુઓ છે? 83.611 ગુણ્યા 1023 ઘાત અણુમાં ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી? તો ઇલેક્ટ્રોનની સંખ્યા n બરાબર ક્રોસ ગુણાકાર કરો તો તમને એક ગ્લાસ પાણીની અંદર ઇલેક્ટ્રોનની સંખ્યા મળી જશે. બરોબર છે? તો એક ગ્લાસ પાણીમાં ઇલેક્ટ્રોનની સંખ્યા આટલી થશે. એના ઉપરથી એના વડે મળતો જે ઋણ વીજભાર છે, કારણ કે ઇલેક્ટ્રોનના લીધે કયો વીજભાર મળશે? ઋણ વીજભાર. તો ઋણ વીજભાર Q બરાબર n પરથી મળી જશે. એક ગ્લાસ પાણીમાં ઇલેક્ટ્રોનની સંખ્યા n બરાબર કેટલી શોધી છે? 83.611 ગુણ્યા 1024 ઘાત. E નું મૂલ્ય કેટલું? 1.6 ગુણ્યા 10 - 19 ઘાત. તો તમને ઋણ વીજભાર કેટલો મળ્યો? 1.34 ગુણ્યા 10 ઘાત કુલમ જેટલો મળે છે. જેટલો ઋણ વીજભાર મળશે એટલો ને એટલો સામે શું મળશે? ધન વીજભાર પણ મળશે. કેમ? કારણ કે
જેટલી ઇલેક્ટ્રોનની સંખ્યા છે એટલી ને એટલી કોની સંખ્યા છે? પ્રોટોનની સંખ્યા છે. અને પ્રોટોનના લીધે કયો વીજભાર મળે છે આપણને? ધન વીજભાર મળે છે. બરોબર છે. તો આ રીતે આપણે એક્ઝામ્પલ 1.3 ને સોલ્વ કરી શકીએ છીએ. બરોબર છે. ઓકે, જો તમને અમારી આ ચેનલ પસંદ આવતી હોય તો અમારી આ ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન સ્ટાર્ટ કરો, જેથી અમારા આવનારા વિડીયો તમને મળતા રહે. જય હિન્દ.